હેલો ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગ. ફ્રેન્ડ્સ, જીઓટેકનિકલ એન્જિનિયરિંગની અંદર આપણે કન્સોલિડેશન નામનું ચેપ્ટર ભણી રહ્યા છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે ડિફરન્ટ ટાઈપ્સની ટર્મિનોલોજીસની વાત કરી હતી. કઈ કઈ ટર્મિનોલોજીસ હતી? તો કે કમ્પ્રેશન ઇન્ડેક્સ, પછી સ્વેલિંગ ઇન્ડેક્સ, કોફિશિયન્ટ ઓફ કમ્પ્રેસિબિલિટી, કોફિશિયન્ટ ઓફ વોલ્યુમ ચેન્જીસ, પછી ડિગ્રી ઓફ કન્સોલિડેશન. પછી એમાં ડિગ્રી ઓફ કન્સોલિડેશનની પાછી 3 કેટેગરી હતી. કઈ કઈ હતી? તો કે પ્રી કન્સોલિડેશન પ્રેશર, ઓવર કન્સોલિડેશન પ્રેશર અને નોર્મલી કન્સોલિડેટેડ ક્લે અથવા તો પ્રેશર. પછી એને આપણે કેવી રીતે ડિટરમાઇન કરી શકીએ? તો એના માટેનો એક હતું ઓવર કન્સોલિડેશન રેશિયો લેવાનો. OCR ઇઝ ઇક્વલ ટુ સિગ્મા સી અપોન સિગ્મા. સિગ્મા સી એટલે શું થશે? તો કે મેક્સિમમ પ્રેશર ટુ વિચ ઓવર કન્સોલિડેટેડ ક્લે હેઝ બીન સબજેક્ટેડ. અને સિગ્મા એટલે શું થાય? પ્રેઝન્ટ ઓવર બર્ડન પ્રેશર. એના ઉપરથી આપણે 3 કેટેગરી નક્કી કરી હતી કે જો OCR ગ્રેટર દેન 1 હશે તો એ શેના માટે હશે? ઓવર કન્સોલિડેટેડ ક્લે માટે. અને OCR ઇઝ ઇક્વલ ટુ 1 હોય તો ફોર નોર્મલી કન્સોલિડેટેડ ક્લે, અને OCR છે એ લેસ દેન 1 હશે તો ફોર અંડર કન્સોલિડેટેડ ક્લે. અને બીજો આપણે IMP જે ક્વેશ્ચન કયો જોયો હતો? તો કે ડિટર્મિનેશન ઓફ પ્રી કન્સોલિડેટેડ પ્રેશર. એની અંદર આપણે એક એ પોઈન્ટ પાસેથી આપણે એક હોરિઝોન્ટલ આપણે ડ્રો કર્યું હતું. એ પોઈન્ટને બી નામ આપ્યું હતું, એટલે એ બી એ રીતે ડ્રો કર્યું હતું. પછી આપણે એક ઇન્ક્લાઇન લાઇન દોરી હતી, એને શું કીધું હતું? આપણે સી પોઈન્ટ કીધું હતું. અને એના ઉપરથી આપણે એ બી અને એસી ઉપરથી આપણે એક બાયસેક્ટર ડ્રો કર્યું હતું. એટલે કયો પોઈન્ટ રચાયો હતો? એ બી. રેડી? અને પછી એના ઉપરથી આપણે એક કર્વ આપણને મળ્યો હતો, પેરાબોલિક કર્વ. શેના વર્સેસ હતો એ ગ્રાફ? તો કે ઇફેક્ટિવ પ્રેશર સિગ્મા ડેશ અને વોઇડ રેશિયો ઈ. તો આપણે આટલું આપણે આપણા પ્રીવિયસ લેક્ચરની અંદર અભ્યાસ કરેલો. આજના લેક્ચરની અંદર આપણે બીજા જે અગત્યનું જે આઈએમપી છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો ચાલો મિત્રો આપણે શરૂઆત કરીએ. આજનો આપણો ફર્સ્ટ ટોપિક છે ટરઝાગી થિયરી ઓફ વન ડાયમેન્શનલ કન્સોલિડેશન. ટરઝાગી થિયરી છે એ ખૂબ જ અગત્યની છે એક્ઝામ માટે, એટલે ખાસ આપણે એ ભણવાની રહેશે અને આઈએમપી છે તો નોટ કરી લેજો. The rate of settlement is directly related to the rate of dissipation of the excess pore water pressure. જે રેટ ઓફ સેટલમેન્ટ છે એ ડાયરેક્ટલી રિલેટેડ છે ને હોય છે? તો કે જે એક્સેસ પોર વોટર રહેલું હોય છે એને. Therefore, in order to predict the time rate of a consolidation of a consolidated soil layer, a theory which can predict the pore pressure at any elapsed time and at any location is necessary. Terzaghi theory is one such theory and is the most popular. Terzaghi theory છે એક અગત્યની અને એક મોસ્ટ પોપ્યુલર તરીકે, એટલે કે જે પ્રખ્યાત હોય એ પ્રકારેની થિયરી છે. The theory is based on the following assumptions. જે થિયરી છે એ નીચેની કેટલીક ધારણાઓ પર આધાર રાખેલી હોય છે. ફર્સ્ટ છે the soil is homogeneous, એટલે કે માટી કેવી હોય છે? હોમોજીનિયસ. નેક્સ્ટ છે the soil is fully saturated, એટલે કે માટી ભીની હોય છે. ડાર્સીસ લો ઇઝ વેલિડ. ડાર્સીસ લો એમાં એક વેલિડ ગણાય છે. કમ્પ્રેશન એન્ડ ફ્લો આર વન ડાયમેન્શનલ વર્ટિકલ. કમ્પ્રેશન હોય અને ફ્લો છે એ આ બધા કેવા ડાયમેન્શનલ હોય? તો કે વન ડાયમેન્શનલ. પછી આપણે આ પ્રી કન્સોલિડેશન એની ફિગર છે. ઉપરથી આપણે સેન્ડનું પ્રેશર લાગતું હોય છે, એને શું કહેવાય? તો કે ડેલ્ટા સિગ્મા. પછી જે લેયર હોય છે ક્લેનું એને કહેવાય કન્સોલિડેટેડ લેયર. પછી એની હાઇટ દર્શાવેલી છે કેપિટલ એચ, એટલે કે બે હાઇટ એક દર્શાવેલી છે, એક લેયર સુધીનું પ્રમાણ અને એક એની છે ટોટલ હાઇટ, એટલે કે એચ એટલે શું થશે? તો કે 2h. રેડી? નીચે એનો સ્ટ્રેસનો ગ્રાફ દોરેલો છે. પછી આપણે એના એઝમ્પશનની થોડીક વાત કરી લઈએ. એમાં આપણે આગળ જે 4 જોયા ને એને બીજી એક 3 એઝમ્પશન છે. ધ સોઇલ પાર્ટિકલ્સ એન્ડ વોટર આર ઇનકમ્પ્રેસિબલ. જે સોઇલ પાર્ટિકલ્સ હોય છે અને જે વોટર એ કેવું હોય છે? ઇનકમ્પ્રેસિબલ. નેક્સ્ટ પોઈન્ટ છે એમાં ધ કોફિશિયન્ટ ઓફ પરમાબિલિટી ઓફ ધ સોઇલ ઇઝ કોન્સ્ટન્ટ ડ્યુરિંગ કન્સોલિડેશન. કોફિશિયન્ટ ઓફ પરમાબિલિટી છે એ કોન્સ્ટન્ટ હોય છે. ક્યારે? તો કે કન્સોલિડેશન વખતે. The soil is laterally confined and the consolidated takes place only in vertical direction. સોઇલ છે એ લેટરલી કન્ફાઇન હોય છે. ક્યારે? તો કે એ વર્ટિકલ ડાયરેક્શનમાં હોય ત્યારે.
ટરજાગી derive the following differential equation. ટરજાગીનું ઇક્વેશન છે એ નીચેનું આપણે ડેરિવેશન કરીએ એનાથી તમને સોલ્વ થશે. હવે ડેરિવેશન ને બધું તમારે મેથ્સ 3 ની અંદર આવતું હશે, એડવાન્સ મેથેમેટિક્સની અંદર. રેડી? એટલે એની થિયરી આપણે એપ્લાય કરવાની રહેશે. એટલે કે ડેલ્ટા યુ અપોન ડેલ્ટા ટી ઇઝ ઇક્વલ ટુ કે 1 પ્લસ E0 અપોન એટી ગામા ડબલ્યુ ઇન્ટુ delta square u upon delta z square. If a soil parameter coefficient of consolidation CV is defined such that coefficient of consolidation કેવી રીતે આપણે ડિફાઇન કરીએ તો કે CV is equal to K1 plus E0 upon 80 into gamma W. પછી આપણે જે આગળ જે આપણે લાસ્ટ જે પ્રીવિયસ લેક્ચર હતો એની અંદર આપણે ટર્મિનોલોજીની વાત કરી હતી કોફિશિયન્ટ ઓફ કન્સોલિડેશનની, એના આપણે વેલ્યુ આપણે પુટ કરવાની કઈ તો કે જે આ ઇક્વેશનમાં K ઇઝ ઇક્વલ ટુ આપણે શું વેલ્યુ લીધી છે તો કે MV ઇન્ટુ ગામા ડબલ્યુ એન્ડ CV. રેડી? એટલે શું ઇક્વેશન બનશે તો કે CV ઇઝ ઇક્વલ ટુ K પછી ઇન્ટુ બ્રેકેટ 1 પ્લસ E0 અપોન MV ઇન્ટુ ગામા ડબલ્યુ. Therefore, delta U upon delta T is equal to CV into delta square U upon delta Z square. Next point છે એમાં the coefficient of consolidation CV is the soil parameter governing the time rate of consolidation. It has unit meter square per second or meter square per day અથવા તો સેન્ટીમીટર સ્ક્વેર પર સેકન્ડ. કોફિશિયન્ટ ઓફ કન્સોલિડેશન છે એ આપણે શેનો ગવર્નિંગ પોઈન્ટ ગણાય છે તો કે ટાઈમ રેટ ઓફ કન્સોલિડેશનનો, અને એનો યુનિટ શું હોય છે તો કે મીટર સ્ક્વેર પર સેકન્ડ હોય અથવા તો મીટર સ્ક્વેર પર ડે હોય અથવા તો સેન્ટીમીટર સ્ક્વેર પર સેકન્ડ. If there is only one drainage surface, it is a case of single drainage and H will be equal to the thickness of the clay layer. Next point છે એમાં Terzaghi introduced another non-dimensional factor, time factor TV, which is related to the time elapsed. આગળ આપણે શું જોઈએ તો કોફિશિયન્ટ ઓફ કમ્પ્રેશન. હવે આપણે બીજું કયું ઇક્વેશનનો યુઝ કરેલો છે તો કે ટાઈમ ફેક્ટરનો, ટીવીનો. તો ટાઈમ ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ CV ઇન્ટુ ટી અપોન ડી સ્ક્વેર, વેર CV એટલે શું થશે તો કે કોફિશિયન્ટ ઓફ કન્સોલિડેશન, ટી એટલે ટાઈમ પીરિયડ, ડી એટલે ડ્રેનેજ પાથ લેન્થ, ડ્રેનેજની લંબાઈ હોય તે. Taylor 1948 gave the following approximate relationship between TV and U. ટેલર નામના એક આપણે વૈજ્ઞાનિક છે એને 1948ની અંદર એક રિલેશનશિપ આપેલું હતું કેની વચ્ચે તો કે ટીવી અને યુ વચ્ચે. જોઈએ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં તો કે શું ઇક્વેશન હતું તો કે વેન યુ એ લેસ ધેન અથવા ઇક્વલ ટુ 60% હોય તો ટીવી ઇઝ ઇક્વલ ટુ π/4 યુ અપોન 100 હોલ સ્ક્વેર. અને જો વેન લેસ ધેન અથવા ઇક્વલ ટુ 60% હોય તો એની ટીવીનું આપણે જો સોલ્વ કરીએ π/4 અને તમે એનું જો સાદું રૂપ આપો તો શું થશે તો કે 1.7813 minus 0.933 log 10 100 minus u, where u is equal to degree of consolidation percentage પછી t પછી alpha d square. Therefore, T2 upon T1 is equal to D2 upon D1 whole square and T2 upon T1 is equal to U2 upon U1 square. પછી નેક્સ્ટ ન્યૂ આપણે ટોપિક વિશે વાત કરવાની છે કન્સોલિડેશન ટેસ્ટ. કન્સોલિડેશન ટેસ્ટ છે ફ્રેન્ડ્સ એ એક્ઝામ માટે એકવાર આપણે જોઈએ તો આઈએમપી આ બંને ટોપિક છે, એક ટરજાગી છે અને કન્સોલિડેશન ટેસ્ટ છે. પણ ટરજાગી થોડુંક તમને ડિફિકલ્ટ રહી જાય કેમ કે એમાં તમારે શું આવશે તો કે ડેરિવેશન તમારે કરવાનું થશે. ધેરફોર આપણે કન્સોલિડેશન ટેસ્ટ છે એ એક રીતે તમારા માટે ઇઝી રહે કેમ કે એમાં શું આવશે તો કે થિયરી. એટલે The laboratory consolidation test is conducted in a laboratory to study the compressibility of a soil. Compressibility of soil ને આપણે જાણવા માટે લેબોરેટરીની અંદર કયો ટેસ્ટ કરવામાં આવે છે કન્સોલિડેશન ટેસ્ટ. The test is performed in the consolidation test apparatus known as consolidometer or an odometer. કન્સોલિડેશન ટેસ્ટ માટે જે એપરેટસ એટલે કે જે સાધન વપરાય છે એનું શું નામ આપેલું છે કન્સોલિડોમીટર અથવા તો ઓડોમીટર. એમાં આપણે ફર્સ્ટ એમાં જોઈએ ફ્લોટિંગ રિંગ સેલ ઓર ફ્રી રિંગ સેલ. એટલે બે આપણે એના ટાઈપ્સ છે. કન્સોલિડેશન જે સેલ આમાં યુઝ થાય છે એના બે ટાઈપ્સ છે, એક છે ફ્લોટિંગ રિંગ સેલ
અને સેકન્ડ છે ફિક્સ્ડ રિંગ સેલ. તો ફર્સ્ટ આપણે ફ્લોટિંગ રિંગ સેલ અથવા તો ફ્રી રિંગ સેલની વાત કરીએ. ઇન ધીસ ટાઈપ બોથ ધ ટોપ એન્ડ બોટમ પોરસ સ્ટોન્સ આર ફ્રી ટુ મૂવ. એટલે આ પ્રકારનો ટાઈપ હોય ઉપરથી અને નીચેથી જે સ્ટોન હોય છે એ હરીફરી શકે છે, ઇઝીલી મૂવ થઈ શકે છે. ધ ટોપ પોરસ સ્ટોન કેન મૂવ ડાઉનવર્ડ એન્ડ ધ બોટમ સ્ટોન કેન મૂવ અપવર્ડ એઝ ધ સેમ્પલ કન્સોલિડેટેડ. જે ઉપરના જે પોરસ સ્ટોન હોય છે, રેડી, છિદ્રાળુ જે પથ્થરો હોય એ નીચેની તરફ આપણે મૂવ થઈ શકે છે ઇઝીલી, અને જે નીચે જે તળિયામાં રહેલા હોય સ્ટોન એ અપવર્ડ એટલે કે ઉપરની ડિરેક્શનની અંદર મૂવ ફોરવર્ડ થઈ શકે છે. પછી સેકન્ડની વાત કરીએ ફિક્સ્ડ રિંગ સેલની. ઇન ધીસ ટાઈપ બોટમ પોરસ સ્ટોન કેન નોટ મૂવ, ઓનલી ધ ટોપ પોરસ સ્ટોન કેન મૂવ ડાઉનવર્ડ એઝ ધ સ્પેસિમેન કન્સોલિડેટેડ. એટલે ફ્લોટિંગ રિંગ સેલની અંદર શું હતું તો કે જે નીચેના જે રહેલા હોય પથ્થરો અને ઉપરના એ શું થાય તો કે જે નીચે રહેલા હોય ઉપરની ડાયરેક્શનની અંદર મૂવ થઈ શકે અને જે ઉપર રહેલા હોય તે નીચેની ડાયરેક્શનમાં. જ્યારે ફિક્સ રિંગ સેલમાં શું થશે તો કે જે ઓનલી ટોપ પોરસ જે સ્ટોન હોય એ જ આપણે ડાઉનવર્ડમાં મૂવ થઈ શકે, બટ જે બોટમમાં જે રહેલા હોય એ ઉપરની તરફ મૂવ ફોરવર્ડ થઈ શકતા નથી. આ એના વચ્ચેનો મેજર એક ડિફરન્સ છે. પછી જે આપણે ફર્સ્ટ જે ફિગર આપણે જે વાત કરી ફિક્સ્ડ રિંગ કન્સોલિડેશન, એની અંદર આ રીતે હોય છે એનું અરેન્જમેન્ટ. જોઈ શકો છો તમે જે ફર્સ્ટ જે પોઈન્ટ આપણે માર્ક કરેલો છે, બતાવું છું તમને, એક મિનિટ. ફર્સ્ટ પોઈન્ટ શું છે તો કે સોઇલ સ્પેસિમેન હોય છે, માટી. પછી સેકન્ડ પોઈન્ટ આ છે, રેડી. તો એ શું છે તો કે પોરસ સ્ટોન, આપણે જે સ્ટોનની વાત કરીએ છીએ તે. એક આ સ્ટોન હોય એને શું કહેવાય ટોપ, અને આ શું હોય એને કહેવાય બોટમ સ્ટોન. પછી થર્ડ છે આ થર્ડ, એને શું કહેવાય છે, થર્ડ પોઈન્ટ આપેલો છે સ્પેસિમેનની રિંગ હોય છે. આ શું હોય છે, રિંગ, એટલે બંને સાઈડ શું હોય છે, રિંગ. ફોર્થ હોય છે ગાઈડ રિંગ હોય છે. ફોર્થ કયા છે તો કે અહીંયા આપણે ગાઈડ રિંગ હોય છે, રેડી. અને ફિફ્થ શું છે, આઉટર રિંગ હોય છે. એટલે કે 5 જે છે એ શું હોય છે તો કે એની બહારની બાજુની જે રિંગ હોય તે, એટલે આ જે છે એની શું હોય છે, આઉટર રિંગ. પછી 6 છે વોટર જેકેટ, વોટર માટે રાખેલું હોય છે વોટર જેકેટ. પછી હોય છે બેઝ. 7માં શું આવશે તો કે એનું પાયાનું બેઝનું આવશે. પછી 8 છે પ્રેશર પેડ. 8 શું છે તો કે પ્રેશર પેડ. પછી 9 પ્રેશર બોલ. પછી એવી રીતે 10 શું છે તો રબર ગેસ્કેટ. એન્ડ 11 શું છે તો કે આ બોલ્સ પ્રોવાઈડ કરેલા હોય છે તે. પછી 12 શું છે તો કે ડ્રેઇન ટ્યુબ, રેડી. તો આ રીતે આપણે એનું અરેન્જમેન્ટ હોય છે ફિક્સ રિંગ કન્સોલિડેશનનું. પછી નેક્સ્ટ આપણે શેનું જોવાનું તો કે ફિક્સ્ડ રિંગ કન્સોલિડેશનનું જ છે. ફર્સ્ટ આપણે શું જોયું હતું તો કે ફિક્સ્ડ રિંગ કન્સોલિડેશન રિંગ એ ફ્લોટિંગ રિંગ સેલનું હતું, અને હવે સેકન્ડ આપણે જોવાનું શેનું છે તો કે ફિક્સ રિંગ સેલનું, રેડી. એની અંદર કેવી રીતે અરેન્જમેન્ટ હોય છે તો કે ફર્સ્ટ એમાં એજ હોય છે, સોઇલ સ્પેસિમેન હોય છે. સેકન્ડ હોય છે પોરસ સ્ટોન, એટલે કે ઉપર નીચે બંને શું હોય છે તો કે પોરસ સ્ટોન. એની અંદર શું હોય ખાલી અરેન્જમેન્ટ તો કે જે ઉપરના હોય એ જ નીચે ડાઉનવર્ડની અંદર મૂવ થઈ શકે છે. થર્ડ હોય સ્પેસિમેનની રિંગ રાખેલી હોય છે, જેવું આપણે અગાઉ જોયું તે જ. ફોર્થ હોય છે ગાઈડ રિંગ્સ. ફિફ્થ વોટર જેકેટ હોય છે. પછી 6 પ્રેશર પેડ હોય છે, અને 7 શું હોય છે, પ્રેશર બોલ. પછી નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં ધ ફોલોઈંગ પ્રોસિડ્યુર ઇઝ રિકમેન્ડેડ બાય ધ આઈએસઆઈ ફોર ધ કન્સોલિડેશન ટેસ્ટ. કેવી રીતે આપણે આનો ટેસ્ટ કરવામાં આવે છે કન્સોલિડેશન ટેસ્ટ, આઈએસ આપણે કયા કોડે તો કે 2720 પાર્ટ કેટલા થશે તો કે પાર્ટ 15, રેડી, 1986. The specimen shall be 60 mm diameter and 20 mm thick. જે સ્પેસિમેન લીધેલો હોય એનો 60 mm ડાયામીટર હોવો જોઈએ અને 20 mm એની થિકનેસ હોવી જોઈએ. The specimen shall be prepared either from undisturbed sample or from compacted representative samples. The orientation of the sample in the consolidometer ring must correspond to the orientation likely to exist in the field. પછી નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં the porous stone shall be saturated by boiling in distilled water. જે પોરસ સ્ટોન લીધેલા હોય છિદ્રાળુ પથ્થર એને આપણે કેવા તો કે સેચ્યુરેટેડ કરવાના બોઇલિંગની અંદર ડિસ્ટિલ વોટરમાં.
એટલીસ્ટ 50 મિનિટ 15 મિનિટ સુધી આપણે એને બોઇલિંગ કરવાના રહેશે. અને પાણી કેવું યુઝ કરવાનું તો કે ડિસ્ટિલ વોટર. ફિલ્ટર પેપર્સ આર પ્લેસ્ડ અબવ એન્ડ બિલો ધ સેમ્પલ. ફિલ્ટર પેપર જે હોય એ આપણે ઉપરની બાજુ અને નીચેની બાજુ આપણે એને ઉપર ગોઠવવાના રહેશે. એન્ડ પોરસ સ્ટોન આર પ્લેસ્ડ અબવ એન્ડ બિલો ધીસ. જે પોરસ સ્ટોન હોય છે એને આપણે એના ઉપર અને નીચે એ રીતે રાખવાના. શેની ઉપર રાખવાના તો કે ફિલ્ટર પેપરની ઉપરની બાજુ. નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં ધીસ એસેમ્બલી શેલ બી માઉન્ટેડ ઓન ધ લોડિંગ ફ્રેમ સચ ધેટ ધ લોડ ઇઝ એપ્લાઇડ એક્સિયલી. એના ઉપર શું આપણે એપ્લાઇડ કરવાનું રહેશે તો કે લોડિંગ ફ્રેમ સચ જે આપણે પ્રોવાઈડ થશે એનાથી આપણે લોડ એના ઉપર એક્સિયલી એપ્લાઇડ કરવાનો. The dial gauge shall be adjusted allowing a sufficient margin for the swelling of the soil. Dial gauge છે એ આપણે પ્રોપરલી માર્જિન સફિશિયન્ટ પ્રોવાઈડ કરવાનું અને પછી શેના માટે તો કે સ્વેલિંગ ઓફ ધ સોઇલ એના માટે. The system shall be connected to a water reservoir with the water level being at about the same level as the soil specimen. પછી નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં an essential setting load of the about 5 kN per meter square. ઇનિશિયલ જે સેટિંગ લોડ હોય છે એ કેટલો લાગતો હોય છે તો કે 5 kN per meter square જેટલો. અને ફોર સોફ્ટ સોઇલ માટે કેટલો લાગશે તો કે 2.5 kN per meter square. Is applied until there is no change in the dial gauge. ક્યાં સુધી આપણે એપ્લાઇડ કરવાનો કે જ્યાં સુધી ડાયલ ગેજમાં કોઈ પણ પ્રકારનું ફેરફાર ના આવે ત્યાં સુધી. અથવા તો 24 hours which ever is less. અથવા તો આપણે 24 કલાક સુધી બંનેમાંથી જે ઓછું હોય તે લેવાનું. The final dial gauge reading under the initial sitting pressure is noted. અને જે લાસ્ટ જે રીડિંગ આવશે એને આપણે નોટ કરવાનું રહેશે. The first increment of load to give a pressure of 10 kN per meter square is then applied to the specimen. The dial gauge reading are taken after. પછી નીચેના કેટલાક આપણે ડાયલ ગેજ રીડિંગ જે લીધેલા હોય તે છે 0.25, 1, 2.25, 4, 6.25, 9, 12.25, 16, 20.25, 25, 36, 49, 64, 81, 100, 121, 144, 169, 196, 225, 225, 6, 289, 324, 361, 400, 500, 600 and 1440 મિનિટ્સ 24 hours. તો આ શું છે તો કે આપણે જે ડાયલ ગેજની અંદર જે રીડિંગ્સ આવ્યા એ બધા નોટેડ કરેલા હોય તે છે. નેક્સ્ટ પોઈન્ટ છે તેમાં સિમિલરલી ધ નેક્સ્ટ લોડ ઇન્ક્રીમેન્ટ ઇઝ એપ્લાઇડ એન્ડ ધ ગેજ રીડિંગ્સ આર નોટેડ. અને સિમિલરલી આપણે જે બીજો લોડને આપણે ઇન્ક્રીમેન્ટ એપ્લાઇડ કરવાનો અને જે ગેજમાં જે રીડિંગ થાય નોટ એને આપણે નોટિસ કરવાનું રહેશે. The successive pressure usually applied are પછી એના ઉપર કેટલું પ્રેશર લાગે છે તો તે કેટલું હોય 20, 40, 80, 160, 320 and 640 kN per meter square. After the consolidation under the final load 640 kN per meter square increment is complete. ફાઇનલ લોડ જે આપણે પ્રોવાઈડ કરીએ ફાઇનલ લોડ કેટલો હશે તો કે 640 kN per meter square નો અને એ આપણે શું તો કે ઇન્ક્રીમેન્ટ કમ્પ્લીટ ત્યાં થશે. The load is reduced to of the final load 160 kN per meter square and allowed for 24 hours. થેન્ક યુ ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે કન્સોલિડેશન ટેસ્ટને આપણે કરી શકીએ છીએ. હવે આપણે નેક્સ્ટ